In this lecture, we are going to start our unit number 2, which is the basis and dimension of vector space, which is the second unit of our linear algebra. Okay. So first of all, what is the definition of basis? First of all, definition of basis: a subset B of vector space V is said to be a basis for V. Subset B of vector space V is said to be a basis for V if first condition is B is linearly independent. मीन्स के आपेलो सेट बी है लिनियरली इंडिपेंडेंट सबसेट हशे वेक्टर स्पेस वी नो. सेकंड थिंग इज स्पान ऑफ बी इज इक्वल टू वी. ओके, देट मीन्स के बी जनरेट्स वी. स्पान ऑफ बी मीन्स के बीनी अंदरना जेटला पण वेक्टर है એ બધા વેક્ટરનું પોસિબલ લિનિયર કોમ્બિનેશન આપણે કરશું એ આખો સેટ બનશે, એ આપણો વેક્ટર સ્પેસ વી થશે. બરાબર. આ બીજા અલગ અલગ સ્પાન ઓફ બી માટેના નોટેશન છે. આ રીતે પણ સ્પાન ઓફ બીને લખાય, પછી આ રીતે પણ લખાય. ઓકે, ધેટ મીન્સ બી જનરેટ્સ વી. ઓકે, તો બેઝિસ માટેની બે કન્ડિશન કે સેટ બી આપેલો હોવો જોઈએ જે વેક્ટર સ્પેસ વીનો સબસેટ થશે, જે લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ, અને એનો સ્પાન કરશું ત્યારે આપણો આખો વેક્ટર સ્પેસ વી જનરેટ થઈ જશે. ઓકે, તો ધીસ ઇઝ ધ ડેફિનેશન ઓફ બેઝિસ. નાવ અ સેટ કન્ટેનિંગ ઝીરો વેક્ટર ઇઝ linearly dependent. We know that if we consider set containing zero vector, then it is linearly dependent. Hence, such set cannot be basis of any vector space. Okay. બેઝિસ માટેની કન્ડિશન કઈ છે? તો કે આપેલો સેટ બી એ ઓલવેઝ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ હોવો જોઈએ. હવે જો આપેલા સેટમાં ઝીરો વેક્ટર કન્સિડર થઈ જશે તો એ લિનિયરલી ડિપેન્ડન્ટ થઈ જશે. તો એના માટે પોસિબલ નથી કે એ કોઈ પણ વેક્ટર સ્પેસનો બેઝિસ બને. ઓકે, ધેટ મીન્સ અ ઝીરો વેક્ટર કેન નોટ બી એન એલિમેન્ટ ઓફ એની બેઝિસ સેટ. એટલે કે આપણી પાસે કોઈ બેઝિસ સેટ આપેલો હોય તો એ બેઝિસ સેટમાં ઝીરો વેક્ટર કોઈ દી આવશે જ નહીં. ઓકે, અથવા કોઈ સેટ આપેલો હોય કે જેની અંદર ઝીરો વેક્ટર હોય તો એ બેઝિસ સેટ કોઈ દિવસ થશે નહીં, કારણ કે તે લિનિયરલી ડિપેન્ડન્ટ થઈ જાય છે. અને કન્ડિશન પ્રમાણે શું થવું જોઈએ? ઇન્ડિપેન્ડન્ટ. ઓકે, નાવ ડેફિનેશન ઓફ ફાઇનાઇટ ડાયમેન્શનલ વેક્ટર સ્પેસ. ઓકે, so if vector space V has a basis consisting of a finite number of elements. શું કહે છે કે કોઈ વેક્ટર સ્પેસ આપેલો છે, એની પાસે એક બેઝિસ છે કે જેની અંદર ફાઇનાઇટ નંબર ઓફ એલિમેન્ટ છે, ઇન્ફાઇનાઇટ નથી. ઓકે, then this vector space is called finite dimensional vector space. એટલે કે એવો વેક્ટર સ્પેસ આપણી પાસે હોય કે જેનો એક બેઝિસ એક્ઝિસ્ટ થતો હોય, એની અંદર ફાઇનાઇટ એલિમેન્ટ હોય, તો એવા વેક્ટર સ્પેસને શું કહેશું? ફાઇનાઇટ ડાયમેન્શનલ વેક્ટર સ્પેસ. ઓકે, સિમ્પલ લેંગ્વેજમાં સમજીએ તો ધેર એક્ઝિસ્ટ સબસેટ બી ઓફ વેક્ટર સ્પેસ વી કન્ટેનિંગ ફાઇનાઇટ નંબર ઓફ એલિમેન્ટ્સ. એટલે કે V1 V2 અપ ટુ Vn. બરાબર, ઇન્ફિનિટી સુધી નથી જતા. V1 V2 અપ ટુ Vn એટલે કે ફાઇનાઇટ નંબર ઓફ એલિમેન્ટ છે. સેટ બી છે એ વેક્ટર સ્પેસ વીનો સબસેટ છે. પછી શું કે બી ઇઝ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ. ઓકે, બેઝિસની ડેફિનેશન. એન્ડ સ્પાન ઓફ બી ઇઝ ઇક્વલ ટુ વી. ઓકે, આ બે કન્ડિશન સેટિસ્ફાય થાય. બેઝ બીમાં ફાઇનાઇટ નંબર ઓફ એલિમેન્ટ છે એટલે તે વેક્ટર સ્પેસ વી છે એ ફાઇનાઇટ ડાયમેન્શનલ વેક્ટર સ્પેસ થશે. Now, if V is not finite dimensional vector space, here it is not basis but vector space. If V is not finite dimensional vector space, then it is called infinite dimensional vector space. એટલે કે ફાઇનાઇટ બેઝિસ આપણે એક્ઝિસ્ટ થતો નથી, એવો બેઝ એક્ઝિસ્ટ નથી થતો કે જેની અંદર ફાઇનાઇટ નંબર ઓફ એલિમેન્ટથી આખો વેક્ટર સ્પેસ જનરેટ થઈ જાય. ઓકે, તો આવા કેસમાં આપેલા વેક્ટર સ્પેસને શું નામ આપશું આપણે? ઇનફાઇનાઇટ ડાયમેન્શનલ વેક્ટર સ્પેસ. ઓકે, નાવ ધ ડાયમેન્શન ઓફ વેક્ટર સ્પેસ. વોટ ઇઝ ધ ડાયમેન્શન?
ધ નંબર ઓફ એલિમેન્ટ ઇન અ બેઝિસ, એટલે કે આપણને જે બેઝ મળ્યો બરાબર, કે જેનાથી આપણો આખા વેક્ટર સ્પેસ જનરેટ થાય છે, એની અંદર આપણને કેટલા વેક્ટર મળ્યા બરાબર, તો કે નંબર ઓફ એલિમેન્ટ ઇન અ બેઝિસ ઇઝ કોલ્ડ ધ ડાયમેન્શન ઓફ વેક્ટર સ્પેસ. ઓકે, ઇટ ઇઝ ડિનોટેડ બાય ડાયમેન્શન ઓફ વેક્ટર સ્પેસ વી. આ એનું નોટેશન છે, આ રીતે એને ડિનોટ કરે. તો કે શું ડાયમેન્શન ઓફ બેઝિસ, તો કે નંબર ઓફ એલિમેન્ટ ઇન અ બેઝિસ, કે બેઝિસ સેટ છે એની અંદર કેટલા વેક્ટર આવેલા છે એ ગણી લે. ઓકે, એક્ઝામ્પલ જોઈએ તો સેટ બી ઇઝ ઇક્વલ ટુ set of vector 1 0 and 0 1 is basis of R2. ઓકે, શું કામ, તો કે આ સેટ છે એ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ છે, યુ કેન ચેક. અને R2 માંથી કોઈ પણ વેક્ટર લેશો તો આ બે વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન તરીકે તમે લખી શકશો. એટલે કે આ બે વેક્ટરનું જ્યારે સ્પાન કરશું આપણે, સ્પાન ઓફ બી શું જનરેટ કરશે, R2. ઓકે, તો અહીંયા શું કરાય, તો કે એઝ બી ઇઝ linearly independent and span of B is equal to R2. Okay, B is linearly independent, span of B is equal to R2. So B is basis of R2. Okay, આ ટાઈપના બેઝિસને નામ આપેલું છે, ઇટ ઇઝ કોલ્ડ સ્ટાન્ડર્ડ બેઝિસ ઓફ R2. સ્ટાન્ડર્ડ બેઝિસમાં આને આપણે E1 કહેશું, E2 કહેશું. આમાં બે જ વેક્ટર આવશે. પછી R3માં જાઓ તો 1 0 0 0 1 0 0 0 2, એને આપણે નામ આપશું E1 E2 E3. ઓકે, તો સિમિલરલી B ઇઝ ઇક્વલ ટુ 1 0 0 એટલે કે ફર્સ્ટ પ્લેસ ઉપર 1, 0 1 0 એટલે કે સેકન્ડ પ્લેસ ઉપર 1, 0 0 1 એટલે કે થર્ડ પ્લેસ ઉપર 1 અને nth પ્લેસ ઉપર 1. ઓકે, ધીસ ઇઝ ધ સ્ટાન્ડર્ડ બેઝિસ ઓફ Rn. આ સેટ પણ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ થશે. આરએનના કોઈ પણ એલિમેન્ટ લેશો એ આના લિનિયર કોમ્બિનેશનમાં લખી શકાશે, એટલે કે સ્પાન ઓફ બી ઇઝ ઇક્વલ ટુ Rn મળી જશે. તો આપણને શું મળ્યું, તો કે સેટ બી છે એ બેઝિસ થશે કેનો, Rnનો. અને આ ટાઈપના બેઝિસને શું નામ આપેલું, સ્ટાન્ડર્ડ બેઝિસ ઓફ Rn. ઓકે, EI શું ડિનોટ કરે, EI ઇઝ ઇક્વલ ટુ 0 0 1 0 0 0 where 1 is on ith place. E1 હોય તો 1 ક્યાં હશે, પહેલા પ્લેસ ઉપર. E2 હશે તો સેકન્ડ પ્લેસ ઉપર. E3 હશે તો થર્ડ પ્લેસ ઉપર. En હશે તો nth પ્લેસ ઉપર. અહીંયા ફર્સ્ટ આ E1, આ E2, આ E3. ઓકે, અને આમ લખી શકાય E1 ઇઝ ઇક્વલ ટુ E2 is equal to E3 is equal to. Okay, so these are the standard basis of Rn. પોલિનોમિયલ સ્પેસ માટે પણ આપણે આગળ જોશું. અત્યારે આપણે R3 માટે હવે એક એક્ઝામ્પલ જોઈએ. ટૂંકમાં E1 E2 E3 આ પ્રકારના જ્યારે બેઝિસ એલિમેન્ટ આવશે તો એવા સેટને આપણે શું કહેશું, સ્ટાન્ડર્ડ બેઝિસ. ઓકે, સ્ટાન્ડર્ડ બેઝ કહેવાશે. હવે એવું જરૂરી નથી કે કોઈ પણ વેક્ટર સ્પેસ છે તો એને એક જ બેઝિસ મળે, ઘણા બધા બેઝિસ મળી શકે. ઓકે, તો સ્ટાન્ડર્ડ બેઝિસમાં તો આપણને E3 માટે શું મળે, R3 માટે, R3 માટેનો સ્ટાન્ડર્ડ બેઝિસ E1 E2 E3 એટલે કે 1 0 0 0 1 0 અને 0 0 1. R3 માટેનો સ્ટાન્ડર્ડ બેઝિસ આપણી પાસે આ છે, પણ R3 માટે આ એક જ બેઝિસ મળે છે એવું જરૂરી નથી, બીજા ઘણા બધા બેઝિસ મળી શકે. તો એના માટેનું એક એક્ઝામ્પલ આપણે જોઈએ. પ્રૂવ ધેટ ધ સેટ ઓફ વેક્ટર્સ બી, બીની અંદર કયા સેટ આપેલા છે, કયા વેક્ટર આપેલા છે, વેક્ટર 1 2 1, વેક્ટર 2 1 0, વેક્ટર 1 -1 2. ઓકે, તો 3 વેક્ટર આપણી પાસે આપેલા છે R3માં. ઓકે, હવે આપણે શું પ્રૂવ કરવું છે, તો કે પ્રૂવ ધેટ ધીસ સેટ ઓફ વેક્ટર ફોર્મ્સ અ બેઝિસ ઓફ R3. R3 માટેનો બેઝિસ ફોર્મ કરે છે. ફાઇન્ડ કોઓર્ડિનેટ્સ ઓફ 1 1 -1 વિથ રિસ્પેક્ટ ટુ ધીસ બેઝિસ. ઓકે, પહેલાં તો આપણે પ્રૂવ કરવાનું છે બેઝિસ ફોર્મ કરે છે. બેઝ
છે એવું બતાડવા માટે આપણે પહેલી કન્ડિશન કઈ તો કે આપેલો સેટ છે એ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ હોવો જોઈએ, ફર્સ્ટ કન્ડિશન. સેકન્ડ કન્ડિશન કઈ તો કે એનું લિનિયર સ્પાન આપણે જ્યારે કરશું ત્યારે આખો સેટ R3 જનરેટ થવો જોઈએ. ઓકે, તો લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ માટે આપણે શું કરશું એ આગળ જોઈએ. Now first we saw that given set B is linearly independent. ઓકે, R3 નો સબસેટ છે B, એની અંદર કેટલા વેક્ટર છે તો કે 3 વેક્ટર, વેક્ટર 1 2 1, વેક્ટર 2 1 0. ઓકે, B ની અંદર કેટલા વેક્ટર 1 2 1 2 1 0 અને 1 -1 2. વેક્ટર સેટ B ની અંદર 3 વેક્ટર આપેલા છે. ઓકે, તો આપણી પાસે લિનિયર ડિપેન્ડન્ટ છે કે ઇન્ડિપેન્ડન્ટ એ પ્રૂવ કરવા માટે કેટલીક બધી મેથડ આપણે જોઈ. શોર્ટ ટ્રીક ઉપરથી આપણે જોયું, પછી ડિટર્મિનન્ટની મેથડ જોઈ, પછી ડેફિનેશન ઉપરથી આપણે કઈ રીતે પ્રૂવ કરી શકીએ. બરાબર, તો આમાં આપણી પાસે 3 વેક્ટર છે R3 ના, એટલે 3x3 મેટ્રિક બનશે, એટલે કે આપણી ડિટર્મિનન્ટવાળી મેથડ યુઝ કરી શકશું. ઓકે, સો લેટ અસ કન્સિડર ધ ડિટર્મિનન્ટ ઓફ વેક્ટર્સ. હવે ડિટર્મિનન્ટ નોન ઝીરો આવશે તો લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ, અને ડિટર્મિનન્ટ ઝીરો આવશે તો લિનિયરલી ડિપેન્ડન્ટ થશે. ઓકે, તો ફર્સ્ટ વી સો ધેટ ગિવન સેટ B ઇઝ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ, એટલે કે આપણી પાસે ડિટર્મિનન્ટ શું આવવો જોઈએ, નોન ઝીરો જ આવવો જોઈએ. તો એના માટે ડિટર્મિનન્ટ કન્સિડર કર્યો 1 2 1 2 1 0 1 -1 2. ડિટર્મિનન્ટ ફાઇન્ડ કરતાં તમને બધાને આવડે છે. ફર્સ્ટ 1 ઇઝ હિયર, પછી આ બંનેનું આ માઇનોર કન્સિડર કરવાનું. આ બે આ રો અને આ કોલમ ડિલીટ કરી અને આ જે સબ મેટ્રિક્સ બને એનો માઇનોર કન્સિડર કરીએ તો 1 2 -0, પછી -2 4 -0. ઓકે, +1 -2 -1 -2 -1. તો શું મળ્યું આપણને 2 -2 × 4 એટલે -8 એન્ડ -3. તો વી હેવ determinant is -9 which is non-zero. ઓકે, ઝીરો નથી મળ્યો. સો given set B is linearly independent. ઓકે, એક વસ્તુ આપણી એક કન્ડિશન સેટિસ્ફાય થઈ ગઈ કે આપેલો સેટ છે એ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ છે. ઓકે, હવે શું કરશું? Now we saw that span of B is equal to R3. સ્પાન ઓફ સેકન્ડ કન્ડિશન, સ્પાન ઓફ B શું થવું જોઈએ, R3 જવું. હવે નાવ ઇટ ઇઝ ક્લિયર ધેટ B ઇઝ સબસેટ ઓફ R3. B ની અંદર 3 વેક્ટર છે R3 ના, સો B ઇઝ સબસેટ ઓફ R3. ધીસ ઇમ્પ્લાઇઝ ધેટ સ્પાન ઓફ B ઇઝ સબસેટ ઓફ R3. ઓકે, ધીસ ઇઝ ક્લિયર. આપણે આ જોઈ ગયા છે કે if B is subset of R3 then span of B is also subset of R3. Now our aim is to show that span of B is equal to R3. That means now આપણે શું પ્રૂવ કરે, A is equal to B પ્રૂવ કરવું હોય તો A subset of B and B subset of A આવું બતાડી દઈએ તો આપણું કામ પૂરું. તો span of B is subset of R3 એ પતી ગયું. હવે આપણે રિવર્સ પ્રૂવ કરવાનું કે R3 is subset of span of B. ઓકે, તો એના માટે શું કરશું? For that consider an element x y z belongs to R3. કોઈ એક એલિમેન્ટ કન્સિડર કર્યો R3 માટે. We prove that x y z belongs to span of B. કોઈ આર્બિટરી એલિમેન્ટ આપણે કન્સિડર કરી લીધો R3 માંથી અને એને આપણે બતાડશું ધીસ ઇઝ બિલોંગ્સ ટુ સ્પાન ઓફ B, એટલે કે B ની અંદરના જે પણ વેક્ટર છે એનું આ લિનિયર કોમ્બિનેશન થાય છે એવું બતાડી દઈશું. સો લેટ x y z ઇઝ ઇક્વલ ટુ આલ્ફા, ફર્સ્ટ વેક્ટર ઇઝ 1 2 1 1 2 1 પ્લસ બીટા 2 1 0 પ્લસ ગામા 1 -1 2. ઇઝી સિમ્પ્લિફિકેશન આપો એ બધાને હવે આવડે. સિમ્પ્લિફિકેશન આપશો તો એક્સ વાય ઝેડ ઇઝ ઇક્વલ ટુ શું આવશે, આલ્ફા પ્લસ 2 બીટા પ્લસ ગામા, આલ્ફા પ્લસ 2 બીટા પ્લસ ગામા, 2 આલ્ફા પ્લસ બીટા માઇનસ ગામા, 2 આલ્ફા પ્લસ બીટા માઇનસ ગામા, એન્ડ થર્ડ ઇઝ ધ
આલ્ફા પ્લસ 0 પ્લસ 2 ગામા એટલે આલ્ફા પ્લસ 2 ગામા. ઓકે, તો સિમ્પ્લિફિકેશન આપ્યું તો આપણને 3 કોઓર્ડિનેટ મળી ગયા. આ બાજુ પણ એક વેક્ટર છે, આ બાજુ પણ એક વેક્ટર છે. તો બંને વેક્ટર સેમ છે તો એનો મિનિંગ શું થયો તો કે બંનેના કોઓર્ડિનેટ સરખા હોવા જોઈએ. સો x is equal to this, y is equal to this and z is equal to this. Okay, now compare the coordinate both the sides. આપણે કોઓર્ડિનેટ કમ્પેર કરશું તો શું મળશે આપણને? સો આલ્ફા પ્લસ 2 બીટા પ્લસ ગામા ઇઝ ઇક્વલ ટુ એક્સ, ઇક્વેશન નંબર 1. 2 આલ્ફા પ્લસ બીટા માઇનસ ગામા ઇઝ ઇક્વલ ટુ વાય અને ઇક્વેશન નંબર 2 આપ્યું. આલ્ફા પ્લસ 2 ગામા ઇઝ ઇક્વલ ટુ ઝેડ, ઇક્વેશન નંબર 3. તો હવે આપણે કરવાનું શું છે એકચ્યુઅલી તો કે આલ્ફા બીટા અને ગામાની વેલ્યુ એક્સ વાય અને ઝેડના ફોર્મમાં મેળવવાની. ઓકે, જ્યાંથી આપણે પ્રોસેસ શું કરીએ છીએ તો કે એક્સ વાય ઝેડ આપણે આર્બિટરી વેક્ટર કન્સિડર કરેલો R3માંથી એને આપણે સ્પાન ઓફ બીમાં મોકલીએ છીએ. ઓકે, તો એના માટે શું તો કે સ્પાનમાં મોકલીએ એનો મિનિંગ શું તો કે એના વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન લીધું. લિનિયર કોમ્બિનેશન લેવા માટે આપણે 3 સ્કેલાર્સ આલ્ફા બીટા અને ગામા કન્સિડર કર્યા. ઓકે, તો હવે શું કરવાનું તો કે એ આલ્ફા બીટા અને ગામાની વેલ્યુ એક્સ વાય અને ઝેડના ફોર્મમાં મેળવવાની. ઓકે, તો ઇક્વેશન નંબર 3 ઉપરથી શું મળે? આલ્ફા ઇઝ ઇક્વલ ટુ ઝેડ માઇનસ 2 ગામા, એને નામ આપી દીધું ઇક્વેશન નંબર 4. ઓકે, એટલે કે આલ્ફાની વેલ્યુ આપણને ઝેડ અને ગામાના ફોર્મમાં મળી. નાવ પુટ ધીસ વેલ્યુ ઓફ ઇક્વેશન 4 ઇન ઇક્વેશન 1 એન્ડ 2, એટલે કે 1 અને 2માં આલ્ફાની જગ્યાએ આ વેલ્યુ આપણે સબસ્ટિટ્યૂટ કરશું. ઓકે, સો વી ગેટ આલ્ફા ઇઝ ઇક્વલ ટુ ઝેડ માઇનસ 2 ગામા પ્લસ 2 બીટા પ્લસ ગામા ઇઝ ઇક્વલ ટુ એક્સ. ઇક્વેશન 1માં આપણે મૂકશું એટલે આન્સર આવશે. સો ઝેડ પ્લસ 2 બીટા માઇનસ ગામા, સિમ્પ્લિફિકેશન આપશું એટલે આપણી પાસે એક ઇક્વેશન મળશે. તો આની અંદર હવે વેરિયેબલ કેટલા રહ્યા? આપણે વેલ્યુ કોની ફાઇન્ડ કરીએ છીએ તો કે આલ્ફા બીટા અને ગામાની. તો આમાં કેટલા વેરિયેબલ મળી ગયા આપણને? 2 બીટા માઇનસ ગામા ઇઝ ઇક્વલ ટુ એક્સ માઇનસ ઝેડ. બરાબર, આ રાઇટ હેન્ડ સાઈડ આવશે તો એક્સ માઇનસ ઝેડ. તો 2 વેરિયેબલ વાળું ઇક્વેશન મળી ગયું, એક ઇક્વેશન નંબર 5. ઇક્વેશન 4ની વેલ્યુ ઇક્વેશન 1માં મૂકશું તો 2 બીટા માઇનસ ગામા ઇઝ ઇક્વલ ટુ એક્સ માઇનસ ઝેડ, એટલે કે 2 વેરિયેબલ વાળું ઇક્વેશન આપણને મળી ગયું કે જેમાં 2 વેરિયેબલ બીટા અને ગામા છે. સિમિલરલી જ્યારે ઇક્વેશન 4ની વેલ્યુ આપણે ઇક્વેશન 2માં મૂકશું તો 2z માઇનસ 2 ગામા, બીકોઝ અહીંયા 2 આલ્ફા છે તો શું મળશે? 2z માઇનસ 4 ગામા, 2z માઇનસ 4 ગામા પ્લસ બીટા માઇનસ ગામા ઇઝ ઇક્વલ ટુ વાય. ઓકે, સો આના ઉપરથી શું? બીટા માઇનસ 5 ગામા ઇઝ ઇક્વલ ટુ વાય માઇનસ 2z. આમાં પણ 2 વેરિયેબલ બીટા અને ગામા, એની વેલ્યુ વાય અને એક્સ વાય ઝેડના ફોર્મમાં છે. તો ઇક્વેશન 5 અને 6 આપણી પાસે મળ્યા. હવે આ પણ બીટા અને ગામાનું ઇક્વેશન, આમાં પણ બીટા અને ગામા, આ બે ઇક્વેશન આપણે જ્યારે સોલ્વ કરશું ત્યારે બીટાની વેલ્યુ અને ગામાની વેલ્યુ એક્સ વાય અને ઝેડના ફોર્મમાં મળશે. સોલ્યુશન માટે શું? મલ્ટીપ્લાય ઇક્વેશન 5 વિથ 5. ઓકે, આપણે ગામાને પહેલાં રિમૂવ કરીએ તો ઇક્વેશન 5ને 5 વડે ગુણી અને આમાંથી ઇક્વેશન 6 બાદ કરશું. સો નાવ ટેક 5 મલ્ટીપ્લાઇડ વિથ ઇક્વેશન 5 માઇનસ ઇક્વેશન 6. તો ઇક્વેશન 5ને આપણે 5 વડે મલ્ટીપ્લાય કરશું તો 10 બીટા માઇનસ 5 ગામા ઇઝ ઇક્વલ ટુ 5x માઇનસ 5z. ઓકે, 5 વડે મલ્ટીપ્લાય કરો તો આ આન્સર આવશે. હવે એમાંથી ઇક્વેશન 6ને સબસ્ટ્રેક્ટ કરશું. સો બીટા માઇનસ 5 ગામા ઇઝ ઇક્વલ ટુ વાય માઇનસ 2z. સબસ્ટ્રેક્શન કરશું તો 10 બીટા માઇનસ બીટા gives the 9 બીટા. 5 ગામા કેન્સલ આઉટ. ઓકે, 5x minus y minus 5z plus 3z means plus 2z means minus 3z. Okay, so 9 beta is equal to આપણને આ મળી ગયું. So beta is equal to 5x minus y minus 3z upon 9. This is the equation number 7. Okay, so beta ની વેલ્યુ આપણને x y અને z ના ફોર્મમાં મળી ગઈ.
નાઉ પુટ ધીસ વેલ્યુ ઇન ઇક્વેશન નંબર 5. આપણી પાસે આ ઇક્વેશન છે, એમાં વેલ્યુ મૂકીએ. આ ઇક્વેશન ઉપરથી ગામા શું મળે તો કે ગામા ઇઝ ઇક્વલ ટુ આ આખું સ્ટેપ છે એ લેફ્ટ હેન્ડ સાઈડ જશે તો 2 બીટા માઇનસ એક્સ પ્લસ ઝેડ. સો ગામા ઇઝ ઇક્વલ ટુ 2 બીટા માઇનસ એક્સ પ્લસ ઝેડ. ઓકે, substitute the value of beta. Gamma is equal to 2 5x minus y minus 3z upon 9 minus x plus z. Take the LCM. We get 10x minus 2y minus 6z minus 9x plus 9z. Okay, upon 9. Simplification also, so we get the gamma is equal to 10x minus 9x is x minus 2y minus 6z plus 9z is equal to plus 3z upon 9. So gamma ની વેલ્યુ પણ આપણને x, y અને z ના ફોર્મમાં મળી ગઈ, which is x minus 2y plus 3z. Okay, here it is 3z upon 9. Now value of alpha in the form of x, y and z. Now put value of gamma in equation 4. What is the equation 4? Equation 4 is alpha is equal to z minus 2 gamma. Alpha is equal to z minus 2 gamma is equal to z minus 2. What is the value of gamma? Gamma is equal to x minus 2y plus 3z upon 9. Take the LCM. We get 9z minus 2x minus minus plus 4y minus 6z upon 9. So we get value of alpha is equal to minus 2x plus 4y minus 6z plus 9z, which is plus 3z upon 9. Okay, so we get the value of alpha in terms of x, y and z. અત્યાર સુધી શું મળ્યું? આપણે આલ્ફા, બીટા અને ગામાની વેલ્યુ x, y, z ના ફોર્મમાં આપણે મળી. ઓકે, so put all this value of alpha, beta and gamma in equation A. Okay, what is the equation A? આપણે આગળ સેટ કરેલું છે. ઇક્વેશન A ની અંદર આ વેલ્યુ મૂકશું તો x, y, z is equal to what is the value of alpha? Minus 2x plus 4y plus 3z upon 9 into vector 1 2 1 plus 5x minus y minus 3z upon 9 into vector 2 1 0 plus x minus 2y upon 3z upon x minus 2y plus 3z upon 9 into vector 1 minus 1 2. આ સિમ્પ્લિફિકેશન આપશો રાઇટ હેન્ડ સાઈડનું તો લેફ્ટ હેન્ડ સાઈડ આપણને મળી જવી જોઈએ. ઓકે, તમે એક્ઝામ આપતા હોય અને આ ટાઈપનું એક્ઝામ્પલ જ્યારે આવશે ત્યારે તમે શું કરશો? આલ્ફા, બીટા અને ગામાની વેલ્યુ આપણે મેળવી લઈએ, પછી આ વેક્ટર આરે એનું સિમ્પ્લિફિકેશન આપવાનું, એટલે કે જે અત્યારે રાઇટ હેન્ડ સાઈડ છે એ સિમ્પ્લિફાઈ કરવાની. જો આના રાઇટ હેન્ડ સાઈડ ઇઝ ઇક્વલ ટુ એક્સ, વાય, ઝેડ આવી જાય તો આપણી ક્યાંય કેલ્ક્યુલેશનમાં મિસ્ટેક નથી. ઓકે, અને જો રાઇટ હેન્ડ સાઈડ ઇઝ ઇક્વલ ટુ લેફ્ટ હેન્ડ સાઈડ થતું નથી તો આલ્ફા, બીટા અને ગામાની કેલ્ક્યુલેશનમાં ભૂલ છે, અથવા તો તમે જે અહીંયા કેલ્ક્યુલેશન કરશો રાઇટ હેન્ડ સાઈડની એમાં ક્યાંક ભૂલ છે એ ચેક કરી લેવાનું, પછી જ આગળ વધવાનું. ઓકે, સો આના ઉપરથી શું એક્સ, વાય, ઝેડને વેક્ટર 1 2 1, વેક્ટર 2 1 0 અને વેક્ટર 1 1 2 આ ત્રણ વેક્ટરના લિનિયર કોમ્બિનેશનમાં લખાણ. ઓકે, આને એક તમે સ્કેલર કરી કન્સિડર કરો, આને એક સ્કેલર કન્સિડર કરો અને આને એક સ્કેલર કન્સિડર કરો. તો એક્સ, વાય, ઝેડ છે એ વેક્ટર સેટ બીના વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન છે. ઓકે, so xyz is linear combination of vectors of set B. Linear combination છે, that means xyz belongs to span of B, એટલે કે આ સ્પાનમાં જશે. Since xyz belongs to R3 is arbitrary, આપણે કોઈ આર્બિટરી એલિમેન્ટ કન્સિડર કરેલો અને એ જ આર્બિટરી એલિમેન્ટ સ્પાન ઓફ બીમાં પણ મળે છે. તો એનો મિનિંગ શું થયો? તો કે R3 is subset of span of B. Okay, also span of B is subset of R3. R3 is subset of span of B અને span of B પણ R3 નો subset છે. So span of B is equal to R3. Okay,
બંને બાજુ એકબીજાના સબસેટ છે તો બે સેટ કેવા હોવા જોઈએ? ઇક્વલ હોવા જોઈએ. સો સ્પાન ઓફ B is equal to R3. Hence set B forms basis of R3. બરાબર? સેટ B છે લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ છે અને એનો સ્પાન R3 થાય છે. તો સેટ B forms the basis of R3. સો આ રીતે આપણે જ્યારે કોઈ પણ આ ટાઈપનું એક્ઝામ્પલ આવશે ત્યારે એને સોલ્વ કરશું. પહેલાં શું આપેલો સેટ છે લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ બતાડવાનો. જો લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ નથી તો ત્યાં જ આપણે પૂરું કરી દેવાનું કે ગિવન સેટ ઇઝ નોટ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ, સો ઇટ કેન નોટ ફોર્મ ધ બેઝિસ ઓફ ગિવન વેક્ટર સ્પેસ V. ઓકે, જો લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ થાય તો એનું સ્પાન છે એ આખો વેક્ટર સ્પેસ V થાય એવું બતાડવાનું રહેશે. આ બંને વસ્તુ થઈ જાય તો કહી શકશું કે ગિવન સેટ ઇઝ બેઝિસ ઓફ ગિવન વેક્ટર સ્પેસ. ઓકે, now for coordinate of 1 1 minus 1 with respect to basis, this is the WRT, that means with respect to this basis. Okay, WRT નો meaning with respect to, બરાબર, શોર્ટ નોટેશન મેં યુઝ કરેલું છે. Now for the coordinate of 1 1 minus 1 with respect to basis, take x y z is equal to 1 1 minus 1. હવે કોઓર્ડિનેટ ફાઇન્ડ કરવાનો છે આપેલા બેઝિસને રિસ્પેક્ટ. એનો મિનિંગ શું કે જે આપણે આલ્ફા બીટા અને ગામાની વેલ્યુ એક્સ વાય ઝેડના ફોર્મમાં જે આપણે મળેલી એ વેલ્યુમાં આપણે એક્સ ઇઝ ઇક્વલ ટુ 1, વાય ઇઝ ઇક્વલ ટુ 1 અને ઝેડ ઇઝ ઇક્વલ ટુ -1 સબસ્ટિટ્યૂટ કરવાના અને જે આન્સર આવશે આલ્ફા બીટા અને ગામાનો તે એનો કોઓર્ડિનેટ થશે. ઓકે, સો વેલ્યુ ઓફ આલ્ફા ઇઝ -2x + 4y + 3z ઇઝ ઇક્વલ અપોન 9. Okay, put x is equal to 1, y is equal to 1, z is equal to -1. So we get -2 + 4 - 3. Okay, upon 9. Simplification આપશો તો -5 + 1 is equal -5 + 4 is equal to -1 upon 9. Similarly, value of beta is equal to 5x - y - 3z upon 9. So 5 - 1. Now z ની વેલ્યુ -1 છે, so minus plus minus minus plus 3. Okay, so 5 + 3 is 8 - 1 7 upon 9, value of beta. Similarly, value of gamma is equal to x - 2y + 3z, 1 - 2 - 3 upon 9. So simplification આપશો તો -4 upon 9. Hence the coordinate of 1 1 - 1 with respect to this basis is equal to -1 upon 9, 7 upon 9 and -4 upon 9. એટલે કે આ વેક્ટરનું આપેલા બેઝિસને રિસ્પેક્ટ ટુ જ્યારે કોઓર્ડિનેટ ફાઇન્ડ કરશું, આ વેક્ટર સ્ટાન્ડર્ડ બેઝિસને રિસ્પેક્ટ ટુ આપેલો છે. બરાબર, હવે આપેલો જે આપણી પાસે જે બેઝિસ પ્રૂવ કરેલો એ સ્ટાન્ડર્ડ બેઝિસ નથી, તો એના રિસ્પેક્ટ ટુ જ્યારે આપણે કોઓર્ડિનેટ ફાઇન્ડ કરશું તો એ કોઓર્ડિનેટ ક્યાં આવશે? -1 upon 9, 7 upon 9 and -4 upon 9. So this is our first lecture of Unit 2, basis and dimension of a vector space. We gives the introduction about the basis. We also study the finite dimensional vector space, infinite dimensional vector space, definition of dimension and standard basis of Rn. We also introduce E1, E2, E3, EI and discuss example of R3 to form the basis. Okay, so there are some more examples which is in your assignment. Okay, so this is for enough for this lecture. We will discuss the existence theorem for basis in the next lecture. Thank you.